હું બે ત્રણ વાર આવી ગયું છું. વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષાથી પરિચિત કરવા, સંસ્કૃત એકલું નહીં પણ અંગ્રેજી સાથે પણ સંસ્કૃતનો જેવો અભ્યાસ કરે એના માટેનો એમનો પ્રયાસ અભિનંદન પાત્ર છે. નડિયાદ જેવા શહેરમાં આસપાસના વિસ્તારના સંસ્કૃત શીખવા માટે જે વિદ્યાર્થીઓ અહીં આવે છે એ વિદ્યાર્થીઓના માતા પિતાને પણ હું અભિનંદન આપું છું. ત્યારે પૂરું ગુજરાત, પૂરો દેશ અંગ્રેજી ભાષા તરફ દોટ મૂકી કડકડાટ અંગ્રેજી મારો દીકરો બોલે પછી બીજા કોઈ ઇતિહાસની ખબર ના હોય તો વાંધો નહીં. એવા પ્રકારનું જે વાતાવરણ બને છે ત્યારે આપણી મૂળ ભાષા સંસ્કૃત એ ભૂસાઈ ન જાય એના માટે એમને ધૂણી ધસાવીને આ કામનો આરંભ વર્ષો પહેલા કર્યો. હું જયારે શિક્ષણ મંત્રી હતી ત્યારે ઘણી વખતે મળવાનું થતું હતું ત્યારે એમની એક ઈચ્છા હતી કે ગુજરાતમાં ઘણા બધા સ્થાનો ઉપર આવી સંસ્કૃતની શાળાઓ ચાલે છે અને આમ જોઈએ તો આપણા જેટલા પણ ગ્રંથો છે એમાંના બધા જ ગ્રંથો સંસ્કૃત ભાષામાં લખાયેલા ગ્રંથો છે. જો એનો અભ્યાસ કરવો હશે ત્યારે પણ સંસ્કૃત ભાષાના જાણકારો આપણી પાસે હોવા જોઈશે. ત્યારે મેં એક ઈચ્છા હતી કે ગુજરાતમાં એક સંસ્કૃત યુનિવર્સિટી બને. શાસ્ત્રીજીને યાદ હશે સંસ્કૃત યુનિવર્સિટી બને અને મને આ જે ગૌરવ છે કે આવા બધા સંસ્કૃતના વિદ્વાનોએ મને ગાઈડ કરી, દિશા આપી કે કોણ સંભાળશે, એમાં એના અભ્યાસક્રમો કેવા હશે, ગ્રેજ્યુએટ થવું હોય તો અભ્યાસક્રમો બનાવવાના, આ એક બધું મોટું કામ હોય છે ભાઈ, એ શરૂ કરી દેવાનું એટલું પૂરતું નથી હોતું અને એટલે એવી સંપૂર્ણ જવાબદારીઓ શાસ્ત્રીજી જેવા અનેક ભાઈ બહેનોએ ઉપાડી અને અંતે આપણે દેવભૂમિ દ્વારકામાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના કરી અને આજે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખૂબ સારી રીતે ચાલી રહી છે અને વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. અમારા શાસ્ત્રીજી, હું નામ ભૂલી ગઈ, કુટુંબ શાસ્ત્રી, એ મોટા આતંકના અનુભવ થઈ ગયો છે. ભાષા નથી થયો અમને આવા પંડિતો આત્મહત્યા પડેલા છે અને સંસ્કૃત ભાષા એ આમ તો કહીએ બધી જ ભાષાઓનું ઉદ્ભવ સ્થાન છે એવી આપણી પુરાણી ભાષા દેવ ભાષા દૈવી ભાષા કહેવામાં આવે એવી દેવ ભાષા ને આગળ વધારવા માટેનું જે કામ આદરણીય નાયબ શાસ્ત્રી દ્વારા છે કોઈ કમાણી નહીં અને તેમ છતાં પણ ક્યાં ક્યાંથી માગીને ડોનેશન લાવવા અને સંસ્થાનો વિકાસ કરવો એ એમનું કામ વર્ષોના વર્ષો સુધી રહ્યું છે અને આજે પણ એ જ કામ કરી રહ્યા છે. શાસ્ત્રીજીનો તો 90 વર્ષ શરૂ થયા કહીએ તો ચાલે પણ હવે આપણું બધાનું શું થશે, 90 વર્ષથી પહોંચ્યું કે કેમ એવું છે. કારણ કે આપણી જે રહેણી કરણી વગેરે જે થઈ ગયું છે એને કારણે અનેક મુશ્કેલીઓ આ યુવા પેઢીમાં નાના નાના બાળકોમાં શરૂ થઈ શકે છે. શાસ્ત્રીજીએ 90 વર્ષ સુધી પહેલા ગણીએ કે 20-21 વર્ષ સુધી અભ્યાસ કર્યો છે બધું કાઢી નાખીએ તો 70 વર્ષ સુધી ધૂળી દખાવીના કામ એ કરતા રહ્યા છે અને હજુ પણ ભવિષ્યમાં કરતા રહે અને હું તો આશા રાખું કે 100 વર્ષ વટાવી જાય. અહીં
મુદ્રા તોલા થી મુદ્રા થી એમને તોલતા તમારા શૈલેષભાઈ ને હિમંતભાઈ બધા. મેં કહ્યું કે આપનું વજન કેટલું છે? પછી બે બરાબર થઈ જતું. પણ આ વિચાર મુદ્રા થી તોલવાનો જે વિચાર છે એના કરતા એની જે રકમ છે એ મહત્વની છે. એનો ઉપયોગ ક્યાં કરવાનો? કઈ ઘરે નથી લઈ જવાનો, પણ આ જ સંસ્થાના વિકાસમાં એનો ઉપયોગ થવાનો છે. આપણા સમાજની સંસ્કારિતા, આ સમાજના સંસ્કાર છે કે મુદ્રાથી તોલવાના સમાજ મુદ્રાઓ એકત્ર કરે અને જે સમાજનું શ્રેષ્ઠતમ કામ કરતા હોય એનું સન્માન કર્યા દીધું હોય, જેથી કરીને નવા નવા જે યુવાનો અને આગળ બધા મોટા થતા જાય છે એમને એક પ્રકારના સંસ્કાર એની અંદરથી પ્રાપ્ત થાય કે સમાજની અંદર શ્રેષ્ઠ કામ કરનારા જે સન્માનિત ભાઈઓ બહેનો હોય એમનું પણ સન્માન થવું જોઈએ, એમનું ગૌરવ થવું જોઈએ અને પરંપરાઓ એક પેઢીથી બીજી પેઢી સુધી ચાલવી જોઈએ. એવું છે તો જ સમાજના સારા સારા કામો થતા હોય છે. એવું છે જેની પાસે સંપત્તિ છે એમાંથી કઈક આપે અને આવા જે સદપુરુષો બેઠેલા છે એ બધા એનો ઉપયોગ સમાજના જનકલ્યાણ માટે કરે એ એની પાછળનો હેતુ હોય છે. એટલે આજે મુદ્રાથી શાસ્ત્રીજીનો તોલવાનું કામ થયું છે, જેમણે પણ આ વિચાર અમલમાં મૂક્યો અને આજે કામ પૂર્ણ કર્યું છે એવા બધા જ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીં આપણા બધા જ સંતો મહંતો બેઠેલા છે. સંતો મહંતો દ્વારા આપણને હંમેશા સાચી દિશા મળતી હોય છે, સાચી દિશા મળતી હોય છે. એમ કહેવાય છે કે જે પરિવાર કમાતા હોય છે અને કમાયા પછી એમની સંપત્તિ એ પોતાના કુટુંબ માટે વાપરતા હોય, બાળકોને અભ્યાસ કરાવતા હોય, ચાર દીકરા દીકરી હોય તો વળી બે મકાનો લે અને મકાનોમાં એ બાળકો રહે એની ચિંતા કરતા હોય, ક્યાંક ફરવા જવું હોય તો ચલો ભાઈ લઈ જાઓ થોડા પૈસા અને ફરવા જાઓ. આમ કુટુંબ પોતે કમાય અને એની સંપત્તિનો ઉપયોગ પોતાના પરિવાર માટે કરે એ એમ કે છે સંતો કે એક પ્રકારની પ્રકૃતિ છે. એ કમાય છે એના કુટુંબ માટે વાપરે છે. બીજા પ્રકારના એવા છે કુટુંબો કે જે પોતે કમાય છે પણ એમાંથી પોતાના માટે ઓછું વાપરે પણ બીજાનું લૂંટી લે, બીજાના પાસેથી લઈ લેવું છે. એટલે કોઈની જમીન લેવાનો વિચાર થઈ જાય, કોઈના ઘરની અંદર ઘૂસી જવાનો વિચાર થઈ જાય અને એમ કરીને મોટા બનવાનું એવું છે. એવા કુટુંબો એટલે વિકૃતિ વાળા કુટુંબો છે એમ માનવામાં આવે છે કે વિકૃતિ કોઈને મદદ કરવાના બદલામાં એનું આપણે લૂંટી લઈએ છીએ અને એમાંથી આપણે મોટા થઈએ છીએ અને એ છે વિકૃતિ. મિત્રો આપણે ત્યાં એવા પણ કુટુંબો છે કે જે કુટુંબો પોતે કમાય પણ પોતાની સંપત્તિમાંથી ઘણો મોટો ભાગ એ સમાજના હિત માટે વાપરતા હોય, સમાજના કલ્યાણ માટે વાપરતા હોય. ક્યાંક હોસ્પિટલની જરૂરિયાત હોય તો હોસ્પિટલ માટે, ક્યાંક આવી આશ્રમ શાળાઓ કરવાની જરૂરિયાત હોય તો આશ્રમ શાળાઓ તૈયાર કરે, ક્યાંક કોલેજની જરૂરિયાત હોય તો કોલેજ ઊભી કરે, ક્યાંક સમૂહલગ્નનું આયોજન થતું હોય તો સમૂહલગ્નની અંદર દીકરીને કન્યાના રૂપમાં એને દાન દક્ષિણા કરે. આ પોતાની સંપત્તિનો ઉપયોગ પોતાના માટે તો કરે સાથે સાથે સમાજ માટે કરે એ છે આપણી સંસ્કૃતિ. મિત્રો
એને કહેવામાં આવે છે સંસ્કૃતિ. તો પ્રકૃતિ ધરાવતા કેટલા કુટુંબો, વિકૃતિ વાળા કુટુંબો અને સંસ્કૃતિ ને ભરેલા કુટુંબો. અને આજે જે દર્શન થયા છે એ સારા દર્શન થયા કહેવાય સંસ્કૃતિ. અહીંયા સંસ્કૃતિ દર્શન થયા છે. કોઈ દાતાઓ એ દાન આપ્યું અને એ દાન માંથી આવી મોટી મોટી સંસ્થા ઉભી થઈ, જેમાં સમાજના હજારો હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે અને પોતાના જીવનનું ઘડતર કરે, સારા સંસ્કાર પ્રાપ્ત કરે અને સમાજની અંદર જઈને સારા સારા કામો કરે, એ જ મૂળ ઉદ્દેશ આનો હોય છે. આવી એક મોટી સંસ્થા પણ આપ સૌના સહયોગથી પ્રાપ્ત થઈ છે, અહીંયાનું નિર્માણ થયું છે, જેની અંદર જે વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને પણ અભિનંદન છે. નહીતર એક બાજુએ જાકમ જોડ અંગ્રેજીનું આટલું બધું મહત્વ, દુનિયા આજથી જયારે ટેકનોલોજીના માધ્યમથી આગળ વધી રહી હોય, અંગ્રેજીની જે આવશ્યકતા ઉભી થતી હોય એવા સમયની અંદર સંસ્કૃત ભાષા શીખવી, એને જાણવી અને એ દિશામાં આગળ વધવું, એ સાચા અર્થની અંદર વિદ્યાર્થીઓ એને સમજાશે કે આનું પણ જીવનની અંદર ને સમાજની અંદર એટલું જ મહત્વ છે. શાસ્ત્રીજીને મદદ કરનાર આપણા મંગળામાં ને મંગળામાં મેં પૂછ્યું ક્યાં છે અમારા મંગળામાં, કારણ કે મારે એમનો પણ સન્માન કરવું છે એવું છે. કારણ કે શાસ્ત્રીજીને જો એમણે મદદ ના કરી હોત તો આ બધું કઈ ઉભું નથી કરવાનું. એમણે પણ સુખ સુવિધાઓ બાજુ પર મૂકી, બધું બાજુ પર મૂકીને શાસ્ત્રીજી જે કામ કરી રહ્યા છે એની અંદર સંપૂર્ણ સમય એની અંદર એમણે આપ્યો છે. અને એટલા માટે એમનો પણ અહીં સન્માન થવું એટલું જ અગત્યનું છે. અને એટલે એમનું પણ આપણે સન્માન કરીએ, કારણ કે કોઈ પણ પુરુષ આગળ વધે છે ત્યારે એની પાછળ સ્ત્રીનો હાથ હોય છે, અને સ્ત્રી આગળ વધે ત્યારે એની પાછળ પુરુષનો હાથ હોય છે. હવે ધીરે ધીરે બદલાતી જાય છે, ધીરે ધીરે બદલાતી જાય છે કે સમાજની અંદર 50% મહિલાઓ, સમાજની અંદર 50% પુરુષ. એટલે અમે કઈ માગી નથી લેવાના કે 50% અમને આપી દેજો, પણ કમસે કમ ચૂંટણીના મેદાનમાં અમે 50% લઈ આવ્યા છીએ. બહેનોમાં એટલી જ શક્તિ રહેલી છે, પરંતુ એમને મોકો નથી મળતો, તક નથી મળતી, અને એટલા માટે એમની જે શક્તિ છે એ શક્તિ ત્યાં ને ત્યાં રહી જાય છે. સમાજના વિકાસ માટેનો ઉપયોગ નથી થતો, ગુજરાતના વિકાસ માટેનો ઉપયોગ નથી થતો. અને વારે વારે તમે બધા નરેન્દ્રભાઈ મોદીના ભાષણો સાંભળતા હશો કે જ્યાં સુધી ગુજરાતની નારી શક્તિનો સહયોગ ગુજરાતના વિકાસમાં નહીં મળે ત્યાં સુધી ગુજરાત પ્રગતિ ન કરી શકે. અને એટલા માટે લગાતાર છેલ્લા 15 વર્ષથી ગુજરાતની અંદર બહેનોનો પણ ઉપયોગ ગુજરાતના વિકાસમાં કેવી રીતે થઈ શકે એનો હંમેશા વિચાર કર્યો છે. અને આજે પણ હું કહી શકું કે ગુજરાતની 25% બહેનો કમસે કમ આજે ગુજરાતની અંદર કામ કરી રહી છે, એનો સંતોષ તો હોય જ, ગૌરવ પણ છે બહેનો. હું અત્યારે આ શાસ્ત્રીજીને મળવા માટે અને શુભેચ્છાઓ પાઠવવા માટે અંબાજીથી આવ્યો છું, દાતા છું. હું જે ઉદાહરણ આપું છું મિત્રો, સવારે એક જૈન સમાજે, જૈન પરિવાર શેડિકભાઈ ચોકસી દ્વારા એક માવજત હોસ્પિટલનું નામ માવજત રાખ્યું છે.
અને પોતાના પરિવાર દ્વારા પાલનપુરની અંદર મલ્ટી સ્પેશિયાલિસ્ટ એક હોસ્પિટલનું ઉદ્ઘાટન સવારે કર્યું અને ગરીબમાં ગરીબ પરિવારોને પણ સારી સુવિધા પ્રાપ્ત થાય. હાર્ટ હોય, કિડની હોય, કોઈ પણ રોગ માટે ત્યાં જે કોઈ પરિવારો આવશે એમને એ ઓછામાં ઓછા ખર્ચથી એની સેવા કરવાના છે. એવું લગભગ 20-25 કરોડ રૂપિયાનો ઉપયોગ કરી સારી હોસ્પિટલ એમણે બનાવી. અને કારણ એ હતું ભાઈ કે એમના મધર જે એક શ્રેણીકભાઈ જયારે 8-10 વર્ષના હશે, સ્થિતિ સારી નહીં હોય ઘરની, જે સેવા મળવી જોઈએ એમના પરિવારજનોને તો બરાબર નહીં મળતી હોય, ત્યારે એ વખતે એમના મધરે એમના 8-10 વર્ષના દીકરાને એમ કહેલું કે તું મોટો થઈ અને સમાજની સારી સેવા કરજે, અને જો તું કમાય તો તારી કમાણીમાંથી એક સારી હોસ્પિટલ આ વિસ્તારની અંદર બનાવજે. એક માં કહી રહી એના દીકરાને ત્યાં એક હોસ્પિટલ બનાવજે, એ પ્રસંગ એમણે ત્યાં કહ્યો અને એના ઉપરથી નામ પણ એમણે આપ્યું માવતર. આજે જયારે વૃદ્ધાશ્રમની સંખ્યા વધતી જાય છે, એવા સમયે એક માતા જયારે એક દીકરાને કહી ને કહ્યું હોય કે તું આવી હોસ્પિટલ બનાવજે તો એ દીકરાઓને યાદ રાખે, અને જયારે સમય મળે ત્યારે એના સંપત્તિ જયારે એની પાસે આવે ત્યારે એ માતાનું વચન પૂર્ણ કરે એવા પણ સંસ્કારિત કુટુંબો આપણે ત્યાં પડેલા છે. એટલા માટે મેં કહ્યું કે સંસ્કાર આનુદાન છે. અને ત્યાર પછી એક આદિવાસી દાતા વિસ્તારની અંદર એક નામ ભૂલી ગઈ, પિતાનું નામ દાદુજી બારડ, આદિવાસી મને એટલા માટે આ દિલમાં બધે જે હું વાત કરું છું આપણે કે જ્યાં સગા ભાઈઓ જોડે જોડે મિલકત આવેલી હોય, જમીનો જોડે હોય, પણ તો એકાદ ફૂટ જમીન પણ જો કોઈ ભાઈ એની દબાવી દીધી હોય તો કોર્ટ બેટરો બને છે, મારામારી થાય છે અને ખુલા પડખી થાય છે. એવા સગા ભાઈઓ પણ જમીન માટે જયારે ઝઘડા કરતા હોય એવા આ પરિવાર, આદિવાસી પરિવાર, એને સ્કૂલ કરવા માટે અને જોડે આશ્રમ શાળા તો મકાન બનાવવા માટે 2.25 એકર જમીન એને દાન કરે છે. કારણ કે સરકારી જમીન એ વિસ્તારોની અંદર નથી, અને સરકારે જયારે માગી કે ભાઈ અમે તમને જમીન ખરીદીને અમે કરીએ, ત્યારે એને કહ્યું કે ના, શિક્ષણ માટે જમીન ખરીદવાની ન હોય, અમારા બાળકો માટે જયારે સરકાર આટલું સરસ કામ કરી રહી છે, અમને સ્કૂલ આપી છે, આશ્રમ શાળા આપી છે, ત્યારે અમે જમીન દાનમાં આપીશું અને એવી 2.25 એકર જમીન, હું માનું છું 50 લાખ કરતા પણ વધારે જમીનની કિંમત હશે એવી જમીનનું દાન આજે થયું અને એના ઉપર મકાન બંધાવ્યું, જેનું કામ હું પૂરું કરી નાખી દીધું. દાન ક્યારે અપાય છે કે જયારે જેને દાન આપવાનું છે એ વ્યક્તિ ઉપર ભરોસો હોય ત્યારે, એ વ્યક્તિ ઉપર ભરોસો હોય ત્યારે કે હા એ વ્યક્તિ છે કે જેને આપણે 1 રૂપિયો આપીશું તો 1.25 રૂપિયાનું કામ કરીને આપણને બતાવશે, ત્યારે કોઈ પણ વ્યક્તિ દાન આપતી હોય. અને એમાંના એક છે દાયલ શાસ્ત્રી, એ છે દાયલ શાસ્ત્રી, અને આ છે સંસ્કાર. અને એમના દ્વારા એમના હાથ નીચે તૈયાર થયેલા વિદ્યાર્થીઓ પણ એ જ માર્ગે આગળ ચાલવાના છે. કારણ કે એમણે ઘડ્યા, જેમ કાચો માટલો આપણે ઘડીએ, માટીનો લોડો હોય ને એમાંથી આકાર આપીએ અને પછી તપાવીએ, એમ દાયભાઈએ ને એમના શિક્ષક મિત્રો બધાએ ભેગા મળીને આ બધાઓનું જે ઘડતર કર્યું છે એ ઊગી નીકળવાનું છે. તો આપણે વચ્ચે
નાય ભાઈને મળીને આનંદ થયો. 90 વર્ષની એમની ઉંમર, 100 વર્ષ કરતા વધારે જીવે પણ સ્વસ્થ અને સારું જીવે એવી આપણે બધાઓને શુભેચ્છાઓને પાઠવીએ. સમાજ આપણી સાથે છે. જે કોઈ તમારા સપના હજુ પણ હોય તો એ સપનાને સાકાર કરવા માટે આપણે ઘણા બધા અહીં ભાઈ બહેનો બેઠા છીએ, જેનો લાભ દ્વિતીય અક્ષરે જ પ્રાપ્ત થવાનો છે. તો ડાયાભાઈ ને ફરીથી આપણે બધા જ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ કે એમણે જે કામો કર્યા છે એમાંથી આપણે કંઈક પ્રાપ્ત કરીશું અને એમનું જીવન આખું સ્વસ્થ તંદુરસ્ત રહે અને ઈશ્વર એમને પૂરી શક્તિ આપે. એ સાથે હું મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. ધન્યવાદ. આપના પ્રતિ ખૂબ ખૂબ આભારની લાગણી પ્રગટ કરું છું.